હા બેટા સગુણા તમારા કરિયાવરમાં દેવામાં કોઈ સીધી વસ્તુ બાકી નથી તમારા લાલ કદાચ તમારા આ ગરીબ માવતરથી કદાચ કઈ ભૂલ થઈ હોય તો બેટા અમને માફ કરજો. આજે તમે 20 વર્ષ આ આંગણામાં પાપા પગલી પાડતા મારા લાલ આજે મારા ભોળા પારેવડાને પાખું આવી છે. આ ઘર છોડી પોતાનાને છોડીને પારકા અને પારકાને આજે પોતાના કરવા આવેલા છે સગુણાબા. અહીંયાથી જાશો સાસરિયામાં પગ મૂકતાની સાથે સાસુ જેઠાણી નણંદ તમને પૂછશે બેટા વહુજી તમારે ભાઈ કેટલા છે બેટા? ત્યારે એક ખૂણામાં બેસી અને બે આંસુ ના પાડી લેજો મારા લાલ. રડશો નહીં મારા લાલ. તમારું નામ તો સૌગુણા છે બેટા, સર્વગુણ સંપન્ન કહેવાય અને રાજપૂત નું સંતાન આવું રડતા રૂડું લાગે મારા લાલ. નહીં બેટા રડાય નહીં મારા લાલ. જગત નો નિયમ છે બેટા, દીકરી ઉપર લાયક થાય ને એટલે પોતપોતાના સાસરે જાય બેટા. મારી હોળી પારેડી જેવી આજ મારી લાડકી એક ભાઈ વિનાની બેન મારી સગુણા આજે સાસરીએ જાય છે બેટા. એમાં રડવાનું ન હોય મારા લાલ. અને બેટા કદાચ તમને દુઃખ હશે પણ બેટા એનાથી વધારે ગરીબ તમારો બાપ બેઠો છે ને બેટા એનું દુઃખ છે. નગરની શેરીએ બજારે લોકો એને વાંજ્યા મેણા મારે છે મારા લાલ. જગત નો કયો બાપ એવો હોય બેટા કે જેના આંગણામાં પાપા પગલી પાડતો એક રાજકુમાર હોય. બેટા તારા બાપુને પણ બહુ દુઃખ છે પણ બેટા આજે હું પણ ગર્વથી કહું છું કે મારા મન તો તમે મારા રાજકુમાર છો બેટા. હા મારા મન તમે દીકરી નહીં પણ મારો દીકરો છો મારા લાલ. હસતા મુખે સાસરે જાઓ મારા લાલ. બેટા સગુણા દુઃખ તો માતા સતી સીતાને પણ પડ્યું હતું બેટા, એમાં દુઃખ તો તમને નહીં પડે હો મારા લાલ. આ દુઃખ છે બેટા કદાચ પસીતમાં ખાડો પડ્યો તો એને ભૂરી શકાય પણ આ તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો છે મારા લાલ. એને કઈ ભૂલાય રડશો નહીં મારા લાલ. બેટા સગુણા અરે મારા કાળિયા ઠાકર તારી પણ લીલા અપરમ પાર છે. એક બાજુ જુઓ તો ગોપીઓનો શિર હરતો દેખાય છે, બીજી બાજુ જુઓ તો દ્રૌપદીના શિર પૂરતો દેખાય છે. હે મારા કાળિયા ઠાકરા લીલુડા માંડવા નીચે આ માતા મિનળ દે જન્મથી કહે છે કે કદાચ મને જન્મો જન્મ વાંજણી રાખજે
જન્મો જન્મ દીકરો દેવાનો ભૂલી જાજે, પણ મારી લાડકી દીકરી સગુણા દેવાનું ન ભૂલતો. રડશો ને બેટા? નહીં બેટા, હવે પંથ બહુ લાંબો છે. હા બેટા, તમારા વેલડા તૈયાર છે. ચાલો બેટા, તમને વેલડામાં બેસાડી સાસરે વળાવીએ મારા લાલ. આમાં રડાય ને મારા લાલ. જાઓ બેટા, એક અભાગ્યો બાપ એક ખૂણામાં બેસીને રડે છે ને મળી અને વેલડામાં બેસી જાઓ બેટા. હા બેટા, જાઓ મારા લાલ.
એવા પિતાજી કહે બેટા મારા સાંભળો बेटा सास सीधा होगा हलवा हलवा रे जगना घर जो सुना सास रे તમે કીધેલું કામ મેં પરિપૂર્ણ કર્યું છે
તો હવે મને વને જવાની રજા આપો. જાણું છું મારા નાથ, કાલે સવારે તો નગરના નગરજનો મેણા બોલતા હતા, આજે તો સો સગાના સગા થયા છે, હવે તો સગા વાલા પણ મેણા બોલે છે, હવે તો મારાથી પણ સહન નથી થતું મારા નાથ. પણ સ્વામીનાથ, તમારે શિવના શરણે જવું તો મારી ના નથી, રાજીથી જાઓ, કારણ કે લાડકી દીકરી સગુણાને વળાવ્યા પછી હવે ઘરનો બધો ભાર ઓછો થયો છે. હવે અમે પણ ઠાકરની સેવા કરશું, ભક્તિ કરશું. પણ મારા નાથ, તમારે શિવના શરણે જવું હોય તો આમ રાજા થઈને ના જવાય. શિવના શરણે તો એક રંગ ભિખારી થઈને ભગવાન પાસે માંગવાનું હોય મારા નાથ. સર્વે શણગાર અમને સોંપી તમે રાજી ખુશીથી જાઓ. હો રે તલવાડો લગાય અમારે